हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું લોટવાળા મરચાંનો સંભારો। તો ફ્રેન્ડ્સ, સંભારો હોય ને એટલે શાકની પણ જરૂર ના પડે, એટલો સ્વાદિષ્ટ આ સંભારો તૈયાર થશે। એક વખત આ સંભારો ચોક્કસ બનાવજો। વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ માત્ર 5 જ મિનિટમાં ભોજનનો સ્વાદ ડબલ કરે એવો લોટવાળા મરચાંનો સંભારો। લોટવાળા મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા મેં 50 ગ્રામ લીલા તાજા મરચાં લીધેલા છે। આટલા મરચાંમાંથી તમે 4 થી 5 વ્યક્તિને સર્વ કરી શકો એટલો સંભારો તૈયાર થશે। તો મરચાંને આપણે સમારી લેશું। મરચાંનો ડીટાનો ભાગ અલગ કરી અને એક મરચાંના આપણે આવી રીતે 4 ભાગ કરી લેશું। એકદમ ઝીણી કટકીમાં આપણે આ મરચાં સમારવાના છે। જો તમને હાથેથી આ રીતે સમારવા ના ફાવે અને હાથ બળે તો તમે કિચન સીઝરથી આ મરચાં સમારી શકો છો। મરચાં સમારી લીધા છે, હવે સંભારો બનાવી લઈએ। તો સંભારો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી મેથી અને અડધી ચમચી રાઈ ઉમેરશું। કોઈ પણ સંભારો બનાવો મેથીનો ખાસ ઉપયોગ કરવો। મેથીથી સંભારાનો સ્વાદ બહુ સરસ આવે છે, એટલે ખાસ રાઈ મેથીનો વઘાર કરીને જ સંભારો બનાવવાનો। રાઈ મેથી સરસ કકડી જાય એટલે ચપટી હિંગ અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું અને તરત જ સમારેલા મરચાં ઉમેરી દેશું, જેથી તલ ફૂટી અને બહાર ના ઉડે। સંભારો એટલે ગુજરાતી થાળીની શાન। ગમે એટલી વેરાયટી તમે પીરસેલી હોય, પણ જો સંભારો ના હોય ને તો આપણે ગુજરાતીઓને થાળી અધૂરી જ લાગે। અને આવા અલગ અલગ પ્રકારના સંભારા હોય ને તો પછી ભોજનનો સ્વાદ ઘણો વધી જતો હોય છે। તો મરચાં તેલ સાથે સરસ સંતળાઈ ગયા છે। હવે અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। મીઠું અને હળદર પણ મરચાં સાથે સારી રીતે મિક્સ કરી લેશું। અહીંયા જુઓ, મરચાં એકદમ સારી રીતે સંતળાઈ જાય ને એ પછી આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું। થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી પાણી સારી રીતે ઉકળી જાય। તમે જોયું હશે કે ઘણી જગ્યાએ લોટવાળો સંભારો હોય ને તો લોટના ગઠ્ઠા જામી ગયા હોય છે, પણ જો તમે આ રીતે સંભારો બનાવશો ને તો તમારો સંભારો એકદમ સ્મૂથ થશે અને લોટ મરચાં સાથે એકદમ સારી રીતે મિક્સ પણ થઈ જશે। થોડી જ વારમાં અહીંયા જુઓ કે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે। તો પાણી સાથે જ આપણે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। ખાંડ અને લીંબુ ઉમેરવાથી આ સંભારાનો સ્વાદ બહુ જ સરસ આવે છે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ નહીં ઉમેરવાની। હવે ખાંડ પણ આ પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। તો અહીંયા અમે 50 ગ્રામ મરચાં લીધેલા, તો 50 ગ્રામ મરચાં સાથે આપણે 50 ગ્રામ ચણાનો લોટ લેવાનો છે। લોટ આ રીતે આપણે છાંટી દેવાનો છે, એકી સાથે લોટ નથી ઉમેરી દેવાનો। આ રીતે તમે લોટ છાંટશો ને એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને સ્મૂધ આપણો સંભારો તૈયાર થશે। હવે તરત જ લોટને આપણે મિક્સ નથી કરવાનો, થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની। થોડીવાર પછી આપણે ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો લોટ સારી રીતે બફાઈ ગયો છે। તો હળવા હાથે આપણે આ રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે। ફરી પાછું આપણે એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી સંભારો એકદમ મસ્ત સેટ થઈ જાય। ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એક પણ ગાંઠા વગરનો આપણો આ સંભારો તૈયાર થઈ ગયો છે, એકદમ સ્મૂથ। ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલો સંભારો સર્વ કરશું। અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છૂટો આપણો મરચાંનો સંભારો તૈયાર થયો છે। બિલકુલ ગાંઠા નથી જામેલા કે ચીકાશ પડતો નથી થયો। તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતો લોટવાળા મરચાંનો સંભારો। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતા સંભારાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।